ડિપ્રેશનની બીમારી વિશે આજે હું આપ સૌને માહિતી આપીશ. ડિપ્રેશન વિશે આપણે સૌ કોઈ જાણીએ છીએ, પણ ડિપ્રેશન કોને કહેવાય? તો ડિપ્રેશનમાં 15 દિવસ કરતાં વધારે સમય માટે મોટા ભાગના દિવસમાં સવારથી લઈને રાત સુધી, એટલે કે ડ્યુરિંગ મોસ્ટ ઓફ ધ ટાઈમ ઇન અ ડે, મન નિરાશ રહેવું, બોલવું ના ગમવું, ખોટા વિચારો આવવા, ઉદાસી રહેવી, હતાશા રહેવી, કોઈ પણ પ્રવૃત્તિમાં રસ ના લાગવો, ભૂખ ના લાગવી, ઊંઘ સરખી ના લાગવી, આત્મવિશ્વાસ ઘટી જવો, નિર્ણય શક્તિ ઘટી જવી, મરવાના વિચારો આવવા, આવા જાત જાતના લક્ષણો હોય છે. જો આમાંના કોઈ પણ તકલીફ તમને 15 દિવસ કે તેથી વધારે સમયથી છે તો તમને ડિપ્રેશનના લક્ષણો હોઈ શકે છે. ડિપ્રેશન એક માનસિક બીમારી છે. એ કોઈ પણ કારણોસર થઈ શકે છે અને કોઈ પણને પણ થઈ શકે છે. જેમ કે વધુ ભણેલા લોકોને પણ થાય, હાયર પોસ્ટના લોકોને પણ થાય, ગરીબને પણ થાય, કોઈ માનસિક આઘાતના કારણે પણ થાય, કોઈ પણ કારણસર, વારસાગત કારણોસર પણ થઈ શકે છે, કોઈ પણ કારણસર ડિપ્રેશન થઈ શકે છે. હવે ડિપ્રેશનની આપણે સારવાર વિશે વાત કરીએ તો ડિપ્રેશનની સારવાર માટે કેટલીક દવાઓ હોય છે, જુદા જુદા ગ્રુપની દવાઓ હોય છે. દર્દીને ડિપ્રેશન કયા પ્રકારનું છે, દર્દીને ડિપ્રેશનના લક્ષણો કેટલા સિવિયર છે, દર્દીને અને કેટલું બેચેની છે, ડિપ્રેશનમાં કયા કયા કેટેગરીના લક્ષણો છે, એ પ્રમાણે દર્દીની દવાઓ સેટ કરવામાં આવે છે અને દવાઓના ડોઝ વધઘટ કરવામાં આવે છે. અને ઘણી વખત દર્દીને ડિપ્રેશનના લક્ષણો જે છે એ કેટલાક સામાજિક ટેન્શનના કારણે, પારિવારિક ટેન્શનના કારણે, આઘાતપૂર્ણ ઘટનાના કારણે થાય છે, જેના કારણે દર્દી બહુ નેગેટિવ થઈ જાય છે, એના નેગેટિવ વિચારો વધી જાય છે. અને એ નેગેટિવ વિચારો ઘટાડવા માટે અમે લોકો કાઉન્સિલિંગ કરતા હોઈએ છીએ, સાયકોથેરાપ્યુટિક વર્ક કરતા હોઈએ છીએ, CBT કોગ્નેટિવ બિહેવિયર થેરાપી. કોગ્નેટિવ બિહેવિયર થેરાપીમાં અમે રોંગ કોગ્નિશન, એટલે કે ખોટી સમજણ શક્તિ જે આવી ગઈ છે, ખોટી માન્યતા જે આવી ગઈ છે, એના બાબતે માર્ગદર્શન આપીએ છીએ અને ખોટી માન્યતાઓ બદલવાની કોશિશ કરીએ છીએ અને દર્દીના વર્તનમાં ફેરફાર કરાવીએ છીએ. એટલે CBTથી દર્દી કે હું નકામો થઈ ગયો છું, મારું જીવ નકામું થઈ ગયું છે, કોઈ મને માન નથી આપતું, ઘણા બધા નેગેટિવ જે ગ્રંથિઓ બંધાઈ જાય છે એને સુધારવાની, એને મજબૂત કરવાની કોશિશ કરીએ છીએ. અને ઘણી વખત દર્દીને ડિપ્રેશનમાં સિવિયર ડિપ્રેશન હોય, મરવાના વિચારો આવતા હોય, મરવાની કોશિશ કરતા હોય, તો એવા દર્દીને ઘણી વખત ડિપ્રેશન જલ્દી કંટ્રોલમાં લાવવા માટે શેક સારવાર, એટલે કે ECT ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપીની પણ જરૂર પડે છે. આઇડલી ડિપ્રેશનમાં 6-8 શેકમાં દર્દીને ઘણું સારું રિઝલ્ટ આવતું હોય છે અને શેકની કોઈ આડઅસર નથી, શેકના કારણે મગજને કોઈ નુકસાન થતું નથી. શેક એ બહુ સેફ સારવાર છે જેની કોઈ જ જાતની આડઅસર નથી. એટલે કે એક ડૉક્ટર તરીકે હું કહીશ કે તમારી બીમારીને ઓળખવી બહુ જરૂરી છે કે જેથી તમે ડિપ્રેશનને પ્રાઇમરી તબક્કે તમે ઓળખી શકો અને ડિપ્રેશનની તમે યોગ્ય સારવાર કરાવી શકો. જો યોગ્ય સારવાર કરાવીશું તો ડિપ્રેશનમાંથી જલ્દી બહાર આવીશું. અને યોગ્ય સારવારમાં ડૉક્ટરનું માર્ગદર્શન બહુ જરૂરી છે. ડૉક્ટરના માર્ગદર્શન વગર કોઈ પણ ટેબ્લેટ ખોટી રીતે ચાલુ ન રાખવી અને ખાખા ન કરવી. અને જે કંઈ પણ તમારા મનમાં ઘર્ષણ ચાલતું હોય એ ડૉક્ટરને વ્યક્ત કરવું અને ડૉક્ટર તરીકે સાયકિયાટ્રિસ્ટને બતાવવું, સાયકિયાટ્રિસ્ટનું માર્ગદર્શન લેવું એ બહુ જરૂરી છે. અને આજકાલ જેમ સોશિયલ મીડિયામાં જોઈએ છે કે ઘણા સેલિબ્રિટી જાતે સામેથી સ્વીકાર કરે છે કે હું ડિપ્રેશનમાં હતી, હું ડિપ્રેશનમાં હતો અને મેં સારવાર કરાવેલી છે. થેન્ક યુ.